તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું દશેરા કે દિવાળી માટે એકદમ ફૂલેલી પરફેક્ટ એવી ચોળાફળી બનાવીશું। એકદમ ફૂલેલી અને પોચી એવી બનશે। જો તમારી ચોળાફળી બરાબર ન બનતી હોય તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો। જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે। તો પહેલાં આપણે ચોળાફળીના લોટ માટે, જો તમારી પાસે અડદની દાળનો લોટ તમને ઇઝીલી ઝીણો મળી જાય તો તમારે આ પ્રોસેસ સ્કીપ કરવાની। મારા પાસે નથી એટલા માટે મેં 100 ગ્રામ અડદની દાળને લઈ અને એને મેં ધોઈ અને 1 કલાક જેવું મેં સૂકવી દીધી હતી। સુકાઈ જાય પછી આપણે આ રીતે નોનસ્ટિક પેનમાં લગભગ એને 3 થી 4 મિનિટ જેવું મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર શેકી લેશું, ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી। તો એનો જે લોટ છે એકદમ ઝીણો એવો મિક્સર જારમાં પણ રેડી થઈ જશે। તો બધા પાસે આ ઓપ્શન હોય નહીં, લોટ તૈયાર મળતો ન હોય, એટલા માટે મેં અડદની દાળને આ રીતે શેકી અને હવે ઠંડી થઈ જાય એટલે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને 1 મિનિટ જેવું એને કન્ટિન્યુઅસ ફેરવીશું એટલે આવો એકદમ ઝીણો પાવડર થઈ જશે। તો અડદનો લોટ તૈયાર છે। હવે આપણે એક બાઉલ લેશું, એમાં ચારણી મૂકી અને એમાં 200 ગ્રામ બેસન એટલે ઝીણો ચણાનો લોટ, બધાને ઇઝીલી આ મળી જ જાય, જે આપણે બટેટા વડા માટે વાપરીએ એ મેં લીધો છે અને એ ચાળી લઈશું। એ ચડાઈ જાય એટલે આપણે એમાં 100 ગ્રામ અડદનો લોટ જે તૈયાર કર્યો એ ઉમેરી દઈશું અને એને પણ ચાળી લઈશું। 2 લોટ અહીંયા તમારે ચાળીને લેવા જરૂરી છે। તો તમે બેસન જેટલો લ્યો એનાથી અડધો અડદનો લોટ વધારે બનાવી હોય તો આ માપથી તમે બનાવી શકો। મિક્સ કરી દઈશું અને આપણો આ ચોળાફળીનો લોટ તૈયાર છે। હવે આપણે એક પેન લેશું, એમાં 1/4 કપ પાણી લેશું અને સાથે આપણે એમાં 1 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને હવે એને હલકું ગરમ કરવાનું છે, બહુ વધારે નહીં, માત્ર મીઠું પીગળી જાય એટલું જ ગરમ કરીશું અને એમાં 2 ચમચી તેલ ઉમેરીશું। તો 2 નાની ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને હવે હું ગેસની આંચ બંધ કરી આ મિશ્રણને ઠંડુ થવા દઈશ। ચોળાફળીના લોટમાં 1/4 ટીસ્પૂન જેટલા ખાવાના સોડા, તો અડધી ટીસ્પૂનથી થોડા ઉપર અને 1 ટીસ્પૂનથી થોડા ઓછા, આખી ટીસ્પૂન નથી ઉમેરવાનું અને મિક્સ કરી દઈશું। એકદમ સારી રીતે મિક્સ થઈ જાય અને જે હવે આપણે પાણી હલકું ગરમ કર્યું હતું એ હવે ઠંડુ થઈ ગયું છે। તો આ રીતે એને કપમાં લઈ લઈશું અને થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટ બાંધી લઈશું। તો આ રીતે પાણી ઠંડુ થાય પછી જ લોટમાં ઉમેરીશું અને એકસાથે પાણી નથી ઉમેરવાનું, તમારે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને લોટ છે એ બહુ ઢીલો ન થઈ જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે। તો લગભગ 1 થી 2 ચમચી જેટલું પાણી બચશે એટલે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું। અડદની દાળનો લોટ અને બેસન બે બહુ ચીકણા હોય એટલે તમારે ધ્યાન રાખીને લોટ બાંધી લેવાનો। તો આ રીતે અને 1 થી 2 ચમચી જેટલું પાણી બચ્યું છે, તમે જોઈ શકો છો। અને હવે લોટને આપણે ખૂબ જ સારી રીતે મસળી લઈશું અને ઢાંકી લોટને 10 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું। 10 મિનિટ જેવું થાય એટલે હું અડધા લોટ લઈ લઈશ, તો 2 લોટના ભાગ કરી અને હવે લોટને મસળીશું। તો તમે આ રીતે લોટને મસળી પણ શકો છો અને જો તમને લાગે કે લોટ થોડો કઠણ છે તો જે થોડું પાણી છે એમાંથી તમારે થોડું પાણી લગાવી અને લોટને ખૂબ જ સારી રીતે સોફ્ટ કરી લેવાનો। અત્યારે લોટનો કલર તમે જોઈ શકો છો પીળો છે, જેટલો તમે એને મસળશો એટલો લોટ તમારો એનો કલર બદલાશે અને લોટ પણ સોફ્ટ થશે। તો આ રીતે થોડું મેં પાણી પાછું લગાવ્યું છે, લોટને મસળીશું અને હવે આપણે કોઈ ભારે આ રીતે મારા પાસે દસ્તો છે આવો, એનાથી આપણે આ રીતે લોટને આ રીતે ટીપીશું એટલે લોટ છે તમારો સોફ્ટ થશે અને જેટલો તમે ટીપશો સારી રીતે આ લોટને એટલી જ તમારી ચોળાફળી ફૂલશે। અને લોટને તમારે જો ટીપવો ન હોય તો મસળો તો પણ ચાલે, પણ આ રીતે જૂની ટ્રેડિશનલ રીતથી હંમેશા આ રીતે ટીપીને જ બનાવે એટલે ચોળાફળી એકદમ ફૂલેલી બને અને સાથે પોચી પણ બને। તો હવે એકદમ સારી રીતે મેં એને ટીપી લીધો છે, થોડો આપણે આ રીતે ખેંચીને એને પાછો મસળી લઈશું અને હવે આપણે એમાંથી રોલ બનાવીશું। તો આ રીતે 2 લોટને જે બીજો ભાગ છે એને પણ હું આ જ રીતે મસળી લઈશ। તો આ રીતે રોલ વાળી લઈશું અને તમે જોઈ શકો છો હવે લોટનો કલર પણ બદલાઈ ગયો છે, પહેલાં એકદમ પીળો હતો, હવે થોડો લાઇટ પીળા જેવો કલર થઈ ગયો છે અને આ રીતે રોલ કરી અને 1 ઇંચથી થોડા નાના એવા આવા એના લુવા કાપી લઈશું। તો તમે દોરાના મદદથી પણ કાપી શકો છો, પણ આ રીતે જો છરી તમારી ધારદાર હોય તો એકદમ સારી રીતે તમે આ રીતે
રોલના લુવા કરી શકશો. તો આ રીતે બીજા રોલ હું વાળી બધાના લુવા કરી લઈશ અને પછી આપણે એને એક બાઉલમાં લઈ લઈશું. અને બાઉલમાં તમે ઉમેર્યો એટલે એમાં થોડું તેલ પણ ઉમેરી દેવાનું. તો લોટ જો તમારો પોચો કદાચ સોફ્ટ હોય તો પણ એકબીજા લુવા સાથે ચીપકે નહીં. તો આ રીતે તેલ લગાવી અને ઢાંકી એને આપણે સાઈડમાં મૂકીશું. તો લુવા સુકાવા ન જોઈએ, નહીંતર તમે વણશો ત્યારે એના ક્રેક્સ વધારે પડશે. તો આ રીતે હવે જેટલા જરૂર હોય એટલા લુવા આ રીતે વાળી લઈશું. એક લુવો લેશું અને મેં અહીંયા વેલણ પર પણ તેલ લગાવી દીધું છે અને નીચે જેના પર પણ વણો એના પર પણ તેલ લગાવી દેવાનું અને આ રીતે કિનારીઓથી આ રીતે વણતું જવાનું. તો પ્લાસ્ટિક પર વણશો તો બહુ સારું એવું તમને પડશે અને જો પાપડ વણવાની પાટલી હોય તો એના પર પણ તમે વણી શકો છો. તો આ રીતે એક સરખું વણી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું આપણું ચોળાફળી વણાઈ ગઈ છે. તો આ રીતે વણાઈ જાય એટલે નાઈફના મદદથી આપણે વચ્ચે આ રીતે 4 થી 5 કાપા કરી લઈશું અને ઉપરનો નીચેનો ભાગ કટ નહીં કરી આ રીતે આખો રે ચોળાફળી એ રીતે આપણે એને કાપીશું. તો તમે જોઈ શકો છો. તો એ જ રીતે હું બીજી બધી ચોળાફળી વણતી જઈશ અને આપણે સાથે તળતા પણ જઈશું. અને જો તમારે સાથે ન તળવું હોય તો ચોળાફળીને ઉપર એક સાથે મૂકવાની. જો ડ્રાય થઈ જશે તો ચોળાફળી કદાચ તમારી ફૂલે નહીં, તો ખાસ તમારે એ ધ્યાન રાખવાનું. તો જો 2 લોકો હોય તો ઇઝી પડશે. તો મસાલો બનાવી લઈશું એક છાંટવા માટે. તો 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું કે તીખું મરચું અને 1/4 ટીસ્પૂન જેટલું સંચળ લઈ મિક્સ કરી મસાલો તૈયાર છે. હવે તેલ ગરમ થઈ ગયું છે. આપણે ગરમ તેલમાં ચોળાફળી આ રીતે ઉમેરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને 2 સાઈડથી ફૂલી જાય અને ક્રિસ્પી થઈ જાય એટલે એક પ્લેટમાં કાઢી લઈશું. ઉપરથી જે બનાવેલો મસાલો છે એ છાંટી દઈશું. તો આ રીતે બધી ચોળાફળી ગરમ તેલમાં ઉમેરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, નહીંતર આ રીતે થોડી ઉપરથી લાલ થઈ જશે અને 2 સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આ રીતે ફેરવી થવા દેવાની અને ઉપરથી મસાલો છાંટીશું. તો આ રીતે બધી જ ચોળાફળી હું તળી લઈશ. તો હું વળતી જઉં છું અને સાથે સાથે તળતી જઉં છું. જો સુકાઈ જશે તો એ કદાચ ચોળાફળી તમારી નહીં ફૂલે. તરત જ તમે જો વણી અને સીધી તેલમાં ઉમેરશો તો ચોળાફળી તમારી બધી જ ફૂલશે. અને હવે ચોળાફળી સાથે ખવાતી ચોળાફળીની ચટણી જે ફરસાણની દુકાનમાં મળે એ બનાવી લઈશું. એના માટે 4 નાની ચમચી મેં ચણાનો લોટ બેસન લીધો છે. એમાં થોડું અમથું પાણી ઉમેરીશું અને વિસ્કરના મદદથી ગાંઠા ન રહે એવું આવું ઘોળ તૈયાર કરી લઈશું. તો લગભગ તમને ટોટલ અડધો કપ જેટલા પાણીની જરૂર પડશે. અત્યારે મેં 1/4 કપ જેટલું પાણી એમાં ઉમેરી દીધું છે આ રીતે. અને હવે એક પેન લેશું, એમાં મિશ્રણ ઉમેરી દઈશું. તો થોડું પાણી બાઉલમાંથી પણ રિન્સ કરી ઉમેરી દીધું અને હવે આ મિશ્રણને થીક થાય ત્યાં સુધી ચલાવતા રહી અને ઉકાળી લઈશું. તો આ રીતે કાચો ચણાના લોટનો ટેસ્ટ ન આવે એટલા માટે આ રીતે આપણે એને એકદમ સારી રીતે થવા દઈશું. આવું જાડું થઈ જાય મિશ્રણ ત્યાં સુધી એને થવા દેવાનું. તો તમે જોઈ શકો છો એકદમ જાડું એવું હવે થીક એવું થઈ ગયું છે. ગેસની આંચ બંધ કરી અને આ મિશ્રણને હવે ઠંડુ થવા દઈશું. તો મિશ્રણ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે બીજી ચટણીની તૈયારીઓ કરી લઈશું. તો મિક્સર જારમાં અડધો કપ લીલા ધાણા, 1/4 કપ ફુદીનાના પાન સાથે એક ટુકડો આદુનું. લીલું મરચું હોતું નથી પણ ઓપ્શનલ છે, ઉમેરવું હોય તો એક મોળું ઉમેરી દેવાનું. અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન જેટલી ખાંડ, અડધો લીંબુનો રસ નીચોવી દઈશું અને સાથે થોડો મરીનો પાવડર ઉમેરીશું. તો અડધી ટીસ્પૂન જેટલો અને ચટણી આપણે વાટી લેશું. તો આવી ચટણી વટાઈ જાય એટલે ઠંડો કરેલો જે ચણાનો લોટ છે એ ઉમેરી દઈશું અને મિક્સરમાં એકવાર એને ફેરવી લઈશું. તો થોડું પાણી પણ મેં સાથે ઉમેર્યું છે. 1 થી 2 જ વાર મિક્સ કરવાનું છે અને તમે જોઈ શકો છો પરફેક્ટ એવી ચોળાફળીની ચટણી તૈયાર છે. તો ટેસ્ટી એવી ચટણી સાથે ટેસ્ટી એવી ચોળાફળી એકવાર ઠંડી થઈ જાય એટલે તરત જ તમારે એને એરટાઈટ ડબ્બામાં ભરી દેવાની, નહીંતર એ સોફ્ટ થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી આપણી આ ચોળાફળી ફૂલેલી અને હું તમને એક બતાવી પણ દઈશ. તો આ ચોળાફળીની રેસિપી દિવાળી કે દશેરા પર જરૂરથી ટ્રાય કરજો. તમને આ રેસિપી કેવી લાગી? જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.